લખો ટેબલ ઈ, એલિફન્ટનો ઈ. એકમમાં પાંચ હોય એમાં ક્યાં ક્યાં ટેબલ આવી? 15, 25, 35, 45, 95 સુધી લખી નાખો. પહેલું ટેબલ 45નું, 45 અને બીજું 75નું. હવે કોઈને પહેલી લાઈન આવડે છે તો 5માં કેટલા ઉમેરવાના? 5. કેટલી વાર વધી પડે? 5 વખત. હવે આમાં બહુ લાઈન, પહેલી લાઈન બહુ સરસ છે, યાદ રહી જાય એવી છે. 5માં 5 ઉમેરો એટલે શું થાય? 10. 10 શું આવે? 0. 0માં 5 ઉમેરો તો 5. લખતા જાઓ 5 0 5 0. આવું 5 વખત લખવાનું. એકવાર 5, એકવાર 0, એકવાર 5, એકવાર 0. મારી ઘરે મહેમાન આવ્યા તો મેં એને પૂછ્યું કે ઠંડુ લેશો કે ગરમ? મને કે ગરમ બને ત્યાં સુધી ઠંડુ આપી દો, પછી ગરમ આપી દેજો. એટલે અહીંયા એકવાર 5 અને એકવાર 0. વધી કઈ જગ્યાએ પડે? તો કે 5 કરતાં નાનું શું? 0. ત્યાં વધી પડે. તો ઉપર બોક્સમાં લખો 4. 0માં આવે, 4માં 1 ઉમેરો એટલે 5. તો અહીંયા 7 હોય તો 8 આવે. વચ્ચે 4 લખી ના, વચ્ચે બોક્સ કરીને 4 લખી શકાય? બિંદી કરી શકાય? કરી દો, કરવાની છે. એકાધિકનું નિશાન એનું નામ છે. એક અધિકનું નિશાન, એકાધિકનું નિશાન, બિંદી. ટપકું ના કહેવાય પણ બિંદી કેવો સારું લાગે. હવે આ સરવાળાને આપણે પગથિયા પદ્ધતિ કહેવું. નીચે આપણે ઉતરવું હોય તો પગ નીચે રાખવો પડે, આમાં સરવાળો કરવો હોય તો નીચેનો સરવાળો કરવાનો. બોર્ડ પર ધ્યાન આપજો. 4માં નીચે કેટલા દેખાય છે? 5. 5 ને 4 9. હવે કોઈ કહેશે 9માં કેટલા ઉમેરવાના? 4. લખો 9 ને 4 13, 13 ને 5 18, 18 ને 4 22, 22 ને 5 27, ને 4 31, ને 5 36, ને 4 40, 40 ને 5 45. સાત ને 8 15, ચાલે છે વાંધો નથી. 15 ને 7 22, 22 ને 8 30, 30 ને 7 37, 37 ને 8 45, 45 ને 7 52, ને 8 60, 67 67, અને 67 એટલે કે 6 7 + 8 75.